પાટણ જિલ્લામાં વેક્સિનની કામગીરીમાં હજુ 60% પહોંચ્યું છે। પાટણ જિલ્લામાં 11 લાખ લોકોને વેક્સિનેટનો લક્ષ્યાંક હતો, તેમાં હજુ જોઈએ તેવું નોંધપાત્ર કામગીરી થઈ નથી। પાટણ જિલ્લામાં 16 જાન્યુઆરી 2021ના રોજ વેક્સિનની કામગીરીનો પ્રારંભ થયો હતો અને આજે 31 ઓગસ્ટ સુધીમાં પ્રથમ અને બીજા ડોઝની 60% જેટલી કામગીરી થઈ છે। પાટણ જિલ્લામાં 9 તાલુકાની વાત કરીએ તો પાટણ તાલુકામાં વેક્સિનની નોંધપાત્ર કામગીરી રહી હતી। ત્રીજી લહેરથી બચવા માટે વેક્સિન એ જ એક રામબાણ ઈલાજ કહેવાય છે। ત્યારે પાટણ જિલ્લાનું ચિત્ર ક્યાંક આંશિક ચિંતા ઉપજાવે તેવું છે। તાલુકા વાઇઝ રસીકરણ જોઈએ તો ચાણસ્મા તાલુકામાં 1707, હારીજમાં 1079, પાટણમાં 3064, રાધનપુરમાં 525, સિદ્ધપુરમાં 1795, સમી 1697, સાંતલપુર 2134, સરસ્વતી 1541, સંખેશ્વર 632 વ્યક્તિએ રસી લઈ સુરક્ષિત થયા છે। પાટણ જિલ્લામાં કોવિડ વેક્સિનનો કુલ લક્ષ્યાંક 11,20,001 હતો, જેની સામે 45 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓનું ટોટલ રસીકરણ 2,83,538 થયેલું છે। 18 થી 44 વર્ષના વ્યક્તિઓનું રસીકરણ 3,40,442 થયેલું છે। હેલ્થ કેર વર્કરનું રસીકરણ 8,527 થયેલું છે। ફ્રન્ટલાઈન વર્કરનું રસીકરણ 15,518 થયેલું છે। આમ ટોટલ 6,48,025 લોકોનું રસીકરણ અત્યારે થઈ ગયેલું છે, જે આપણા જિલ્લાના ટોટલના 58% જેવું થાય છે। આ આંકડો પ્રથમ ડોઝનો છે। એવી જ રીતે બીજા ડોઝની આપણે વાત કરીએ તો બીજા ડોઝમાં આપણે 45 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓનું રસીકરણ 1,62,883 થયેલું છે। 18 થી 44 વર્ષના વ્યક્તિઓનું રસીકરણ 34,437 થયેલું છે। SCWનું રસીકરણ 7,970 થયેલું છે। ફ્રન્ટલાઈન વર્કરનું રસીકરણ 15,272 થયેલું છે। આમ 2,20,563 રસીકરણ એટલે કે કુલ લક્ષ્યાંકના 34% થયેલું છે। 18 વર્ષથી 44 વર્ષના 6,263 લોકોએ પ્રથમ અને 3,169 લોકોએ બીજો ડોઝ લીધો હતો, જ્યારે 45 વર્ષથી વધુ ઉંમરના 2,190 લોકોએ પ્રથમ અને 3,164 લોકોએ ડોઝ લીધો છે।